जय माता जी। राम राम सीताराम। महाभारत वाचिए विराट पर्व अध्याय तो कई अधूरो मैं कोई 68 मो से 68 मो है कायल है ना। तुम बधा आज सब्सक्राइब करजो शेयर करजो मोकलजो। कायल एक अमरा घोड़ा नो महाकाल नो वीडियो मोकलियो ना मुख्य ने बधाई सब्सक्राइब ने शेयर करजो तमारे थाय एटलो। કેમ કે આ ચરકાર તાઇફા કરે ને તાઇખાનો હવે મૂકવાના અમે વિડીયો એ તો મહાકાલ અમારો ઘોડો પણ એને બધા શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો। આ નપાણિયા ચરકારનો વિડીયો બોલી આપણે તો પત્રકાર આપણે કંઈ બોલવા બીવાનું નથી આવતું કોઈથી સાચું હોય કાયમ કહેવાય પછી ગમે ને કહી દેવાય હગી માને કહી દેવાય। એટલે હવે મહાભારત વાંચીએ। કર્ક બોલ્યો હે માન આપનાર રાજેન્દ્ર તમારે જુગાર રમવાનું શું કારણ છે તે તેમાં તો બહુ બહુ દોષો ભરેલા છે। જુગાર રમવામાં ઘણા દોષો સમાયેલા હોવાથી તેનો તો ત્યાગ કરવો જોઈએ। તમે યુધિષ્ઠિર રાજાને દીઠા હશે અથવા તો સાંભળ્યા હશે તે રાજા ઘણો મોટો અને સમૃદ્ધિવાળો દેશ દેવતા સરખા ભાઈઓ અને સર્વ રાજ્ય જુગાર રમવાથી હારી ગયો હતો માટે જ હું જુગારનો પસંદ કરતો નથી। તો પણ હે રાજા જો તમારી મરજી હોય તો ચાલો આપણે રમીએ। વૈષ્ણવભાઈ કહે છે તુરંત જ જુગાર રમવાનો આરંભ થયો। રમતા રમતા વિરાટ રાજાએ એ તુરંત યુધિષ્ઠિરને કહ્યું કે જુઓ આ મારા પુત્રે યુદ્ધમાં મહાબળવાન કૌરવોને કેવા હરાવ્યા। ત્યારે મહાત્મા યુધિષ્ઠિર રાજાએ વિરાટ રાજાને કહ્યું કે જેનો સારથી બૃહલલા હોય તે રણમાં કેમ ન જીતે। આ વચન સાંભળતા જ વિરાટ રાજા કોપાયમાન થઈ ગયો અને તેણે યુધિષ્ઠિર રાજાને કહ્યું કે અલ્યા કો બ્રાહ્મણ ધર્મ તું મારા પુત્રના એક વંશની સાથે કેમ વખાણ કરે છે તને વંઢળના કેમ વખાણ કરે છે તને કઈ વાત બોલવી અને કઈ વાત ન બોલવી તેની ખબર જ નથી। તું ગમે તેમ બોલીને મારું સર્વથા અપમાન જ કરે છે। મારો પુત્ર ભીષ્મ દ્રોણ વગેરે મોટા મોટા યોદ્ધાઓને સામે સામટે વિજય નહીં। બ્રાહ્મણ તું મારો મિત્ર છે તેથી હું તારો આ અપરાધ સહન કરું છું પરંતુ હવે જો તારે જીવવાની ઈચ્છા હોય તો ફરીથી એવું બોલતો નહીં। યુધિષ્ઠિર રાજા બોલ્યા જયા આગળ દ્રોણાચાર્ય ભીષ્મ પિતા અશ્વસ્થમા કર્ણ કૃપાચાર્ય રાજેન્દ્ર દુર્યોધન તથા બીજા મહારથીઓ યુદ્ધ કરવાની ઈચ્છાથી એકઠા મળ્યા હોય ત્યાં આગળ અથવા તો પવન ગણોની વિરાટ સાક્ષાત પવન પતિ ઇન્દ્ર જ્યાં પણ આગળ યુદ્ધ કરવાની કામનાથી આવ્યો હોય ત્યાં આગળ બૃહલલા વિના બીજો કોણ એવો છે જે એકઠા થયેલાની સામે યુદ્ધ કરવાને બહાર પડે જેના સરખો પૂર્વ કોઈ પણ બાહુબળવારો થયો નથી અને હવે પછી થનાર પણ નથી। જેમ યુદ્ધ જોઈને અંત્યંત આનંદ થાય તથા જેણે એકઠા થયેલા દેવતાઓને અસુરોને અને મનુષ્યોને એક એમ સર્વને જીત્યા હતા તેવા પુરુષની સહાયથી ઉત્તર કેમ વિજય જીતે નહીં। વિરાટ રાજા બોલ્યો મેં તને ઘણી વાર બોલતા વાર્યો કંપન તથા તું મૂર્ખો રહેતો નથી તેમાં તે પરથી તો મને જણાય છે કે જગતમાં જો કોઈ નિયંતા શિક્ષા કરનાર ન હોય તો કોઈ પણ મનુષ્ય ધર્મશરણ કરે નહીં। વૈષ્ણવભાઈ કહે છે આમ કહીને કોપાયમાન થયેલા વિરાટ રાજાએ
सुप मुंगो रहे एम प्रमाणे युधिष्ठिर ने तिरस्कार करीने जोर थी तेना मुख पर पासो मारियो। ए पासो जोर भेर लागवाने लीधे युधिष्ठिर नी नस्करो थी मुठी गईने लोही पड़वा मांडियो। पण ते पृथ्वी पर पड़िया पहला ज तेने तेने बे हाथना खोबा में झीली लीधू अने तुरंत धर्मात्मा युधिष्ठिर बड़के उभेली द्रौपदी ना सामू जोयूं। द्रौपदी युधिष्ठिर राजा ना मन ने अधीन हती ते तेना मन नो अभिप्राय समझी गई अने एक पानी नी भरेलू सोनानू वासन लई लावीने पवित्र चरित्र वाड़ा द्रौपदी युधिष्ठिर ना नाक माथी जे लोही झरतू हतू तेने तेने सुवर्णना पात्र में झीली लीधु। एटला में उत्तर कुमार सुदर अने सुगंधी एवा जात जातना पुष्पोथी वृष्टि ने झीलतो झीलतो अंत्यंत आनंदी साथे पोताना नगर में ईशानुसार दाखल थयो। नगरना मनुष्य स्त्रियों तथा देशना लोकए तेना ओवरणा लई सत्कार कर्यो। तेज राजा मंदिरना दरवाजा आगळ आव्यो पछी पोताना पिता ने पोताना आवुवाना समाचार कहिया। तुरंत ज राज मंदिर ना द्वार पाड़े राजभवन में दाखल थईने विराट ने विनंती करी के महाराज कुमार उतर बृहलला साथे दौड़ी दौड़ी ऊपर आवेलो से उभो से। विराट राजाए प्रसन्न थईने द्वारपाल ने कह्यूं के ते बने ने संतवर अंदर तेड़ी लाव मने तेज बने ना मड़ वानी ईशा से। ते समय युधिष्ठिर द्वारपाल ना कान में धीरे थी कह्यूं के तू एकला उतरने अंदर आववा देजे पण बृहलला ने दाखल करतो नहीं कारण के हे महाबाहो तेने एवं व्रत लीधेलू छे के युद्ध विना शांतिना समय में जे कोई पण मारा अंग में घा करे अथवा तो लोही काढ़े तो तेनु मनुष्य गमे तेवो होय तो पण तेनो जीव तो राखो नहीं माटे मने लोही लोहाण थयेलो जोईने ते घणो क्रोधायमान थई जशे परंतु ते सहन करशे नहीं अने ते विराट ने तेना मंत्रियों सेनाओ अने वाहनों साथे मारी नाखशे। कारण के अर्जुन ने सौगंध एवा हता सौगंध खाधा था कि कदाच युद्ध न हालतू होय ने कोई पण धर्मराजा ने जो मारीने काई लोही काढे एक टीपू हेठू पड़े ने जमीन माथे तो एनो वाह साफ कर नाखू एनु राज एनु कुटुंब एनो परिवार बधो अर्जुन ने एवा सौगंध लीधेला हता। अने जो अर्जुन जोई जाय अने जमीन में एक टीपू पड़े तो विराट राजा नु कूड़ गयो आखो राज साफ कर नाखे एवड़ी त्रेवड हती એને ખબર નથી કે આ કોણ છે એમ એટલે આ પણ પડાયું ઠોકતો હતો વિરાટ રાજા તેણું ચાલુ થઈ જાય ખબર પડી એના કે પાંડ્યું હતું એ તો એ ના કે બાથરૂમમાં જ બહાર નહીં નીકળે કારણ કે એવડી ધાક હતી ને એવડો મહારાજ મહારથી અર્જુન હતો અને એના ભાઈને મારે એટલે જીવવા નથી આખું કુટુંબ સાફ કરી નાખાજો આ ખબર પડી હતી ના દ્રૌપદીને ખબર હતા અને ધર્મરાજાને ખબર હતા કે અર્જુનને આવા સોગન લીધેલા એટલે દ્રૌપદી સોનાનું પાત્ર લેવે એમાં લોહી ઝીલે કારણ કે જમીનમાં ન પડે અને જમીનમાં પડે જો અર્જુનને ખબર પડે તો આનું અનાજ ખાધું તો એક વરાધી એ આખું કુટુંબ અર્જુન સાફ કરી નાખે એ પછી ધર્મરાજાની પણ આજ્ઞા ન માનત કારણ કે સોગંદ ખાધા હતા એટલે એ તરત જ કહેત કે મેં સોગંદ ખાધા અને ઉતરને ઉતરની બેન ને એનું કુટુંબ આખું સાફ કરી નાખે એટલે વૈષ્ણવભાઈ કહે છે તુરત જ રાજાનો વંડો કુમાર અને પૃથ્વીનો વિજય કરનાર ઉત્તર અંદરના મહેલમાં આવ્યો અને તેણે પિતાના શરણમાં પ્રણામ કરીને કંકને પણ પ્રણામ કરી નિરપરાધી કંકને લોહી લોહાણ થયેલા વયાકુળ અને એકાંત જગ્યામાં પૃથ્વી પર નીચે બેઠેલા જોઈને તથા તેની પાસે શૈલેન્દ્રીને ઉભેલી જોઈને ઉત્તર ગભરાટથી પિતાને પૂછ્યું કે રાજા આને કોણે માર
मारिया अने आ पाप कोणे पाप कर्म कोणे करी एम छे। विराट बोलियो कुमार ए कपड़ी ने मैं मारियो छे, ए खल ने आपने जे मान आपीए छीए एटला मन ने योग्य नथी। तू तारी सुरवीर ने हूँ तारी सुरवीरता प्रसन्नता करतो हतो ते वक्ते ते वंढनी वंढड़नी प्रक्षा करतो हतो। उधर बोलियो हे राजा तमे आ बहु खोटू करियो छे के भयंकर एवं ब्रह्माविद तमारो समूह गड़ो नाश करे तेने माटे तमे तेने प्रसन्न करो। वैशंपाई कहे से देशनी वृद्धि करनार विराट राजाए पुत्रनु वचन सांभळीने राखना ढगमां ढकायेला अग्निने पेठे सुपा रहेला कुंता पुत्र युधिष्ठिरनी पासे क्षमा मांगी। विराट राजा क्षमा मांगवा लाग्या ते समय ते राजाने युधिष्ठिरे कह्युं मने क्रोध आव्यो नथी, हूँ तो घणा दिवस थया क्रोध ने सहन कर ज करतो आव्यो छुं, पण जो आ लोही मारा नाकमांथी पृथ्वी ऊपर पड़े तो हे महाराज तमारो ने तमारा देशनो खंचित नाश थशे, एटला माटे तम ज मैं तेने पात्रमां राख्यो छे। हे राजा मारा जेवा निरअपराधी पुरुषने पण शिक्षा करनार तमारा जेवा अन्यथा भरेला कर्म करनारनी हूँ निंदा करतो नथी, कारण के जे राजा बड़वान होय ते तेना तुरत दारुण कर्म करे छे। वैशंपाई कहे से युधिष्ठिरे ने लोही पड़तुं बंद थयुं एटले बृहल्लाला अंदर आवी अने विराट तथा तेना कंकने पगे लागीने तेनी पण पासे बोली बैठी। विराट राजाए युधिष्ठिरना समा માગ્યા પછી રણમાંથી આવેલા ઉત્તરના અર્જુનના સાંભળતા જ વખાણ કરવા માંડ્યા। તે બોલ્યો હે કૈકેયના આનંદમાં વૃદ્ધિ કરનાર ઉત્તર, આજે હું તારા વડે પુત્રવાળો થયો છું, તારા સરખો પુત્ર મને પૂરવો થયો પણ નથી અને થશે પણ નહીં। એક સમયે જે એક લાખને હજાર નિશાન પાડવાને હોય ત્યારે પણ જે પુરુષ બ્રાહ્મણોનો પ્રહાર કરવા માંડે ત્યારે એક પણ નિશાને ખાલી જવા દે નહીં, તેમ તેવા કર્ણની સાથે તે તારા ઉત્તર તારે કેવી રીતે યુદ્ધ થયું હતું। હે ભાઈ આ આખા મનુષ્ય લોકમાં જેના સમાન કોઈ નથી એવા ભીષ્મની સાથે તારે કેવી રીતે યુદ્ધ થયું હતું। હે બ્રાહ્મણ વૃષ્ણી વહન વીરુ પુરુષોનો અને કૌરવોનો આચાર્ય છે, સર્વ ક્ષત્રિયોનો આચાર્ય છે અને સર્વ અસ્ત્રધારીઓમાં શ્રેષ્ઠ ગણાય છે, તે દ્રોણાચાર્ય સાથે તારે કેવી રીતે યુદ્ધ થયું હતું। સર્વ શસ્ત્રધારીઓમાં સુર વીર અને જેનું અશ્વસ્થમાં એવું વિખ્યાત નામ છે તે દ્રોણાચાર્યના પુત્રની સાથે તારે કેવી રીતે યુદ્ધ થયું હતું। વાણીજય જેમ ધન સોરાઈ જવાથી રડવા માંડે તેમ રણમાં જેને જોવાથી યોદ્ધાઓ કંપી ઉઠે છે, તેવા કૃપાચાર્ય સાથે હે તાત તારે કેવી રીતે યુદ્ધ થયું હતું। જે રાજપુત્ર મોટા બાણોની પર્વતોને સુરે સુરા કરી નાખે તે દુર્યોધનની સાથે તે તારા તે તાત તારે કેવી રીતે યુદ્ધ થયું હતું। કૌરવોએ હરી લીધેલી ગાયોને પાલો ધણોને તું આજે રણભૂમિ ઉપર યુદ્ધ કરીને જીતી લાવ્યો છે, માટે આજે મારા શત્રુઓ પરાભવ પામ્યા છે અને મને સુખાકારી વાયુનો વાય છે। હે નર શ્રેષ્ઠ તે આજે સર્વ બળશાળી યોદ્ધાઓના યુદ્ધમાં હરાવીને ભયભીત કરી મૂક્યા છે અને સિંહ જેમ માંસને છીનવી લે છે તેમ તે કૌરવોની પાસેથી આપણા સર્વ ગોધન છીનવી લીધું છે।
इतिश्री महाभारत विराट पर्व ग्रहण उतर ग्रहण ने विराट उतरने संसाद नाम नो अध्याय 68 मो समाप्त। कारण के अजय आने खबर न के ब्रुहलला कोण से अने आ पाणीव कोण से नगर तो खबर पड़ी है એટલે तो की है के राज में रहूं के लबा सफर ने भाग जाऊं कोक ने घेर। પણ ધર્મ રાજા ઉતા એટલે મહાન ધર્મી ઉતા એવા માર્યા તો એ ખિચકાણા નતા અભિમાન પણ નતો એને અને ખબર પણ અર્જુનને કોઈ દી નથી પડવા દીધી જીવાતા નગર અને જો અર્જુનને ખબર પડે તો કદા સેના દીકરા અભિમાની અને અરે ઉતરાના લગ્ન થયા હતા ને તોય પણ માર નાખે એને તોય પણ માર નાખે એ ઉતરને ઉતરના બાપને વિરાટ રાજાને નાખું કુટુંબ સાફ કરી નાખે એટલે જ્યાં લગ્ન દ્રૌપદી અને વિરાટ રાજાને અને દ્રૌપદીને બેને જ ખબર હતા ધર્મ રાજાને કે ભાઈ આ લોહી પીડાઈ જમીનમાં ન પડવા દો એટલે એને ક્યાંય અગ્નિમાં ઉમાય છે એટલે એવા હતા એની અને એટલે જ રાખ્યું હતું કે આ સોનામાં લોહી પડે સોનાના પાત્રમાં એના લોહી હેઠા ન પડે ને હેઠા કદાચ ધર્મ રાજાના લોહી પડે એક ટીપું પડે તો સમજી લીજો વિરાટ નગર આખું ઉજળ થઈ જાય એ ધર્મ રાજાને દ્રૌપદીને ખબર હતા કે અર્જુનને સોગંદ ખાધા જય માતાજી।